नमस्कार मित्रों, जे आपणे अगाउ રીંગણીનો વિડિયો તમે જોયેલો છે તે આ એગ્રોની મુલાકાતે આવે છે, જે ટ્રીટમેન્ટ કરેલી છે તેમાં બ્લેક અમૃતની ના રક્ષા અમૃતની તે એગ્રોના મુલાકાતે આપણે આવ્યા છીએ અને ભાઈ પાસેથી ને જાણીએ છીએ આપણે. પહેલા સૌપ્રથમ તમારું નામ જણાવી દીધું. નમસ્કાર મિત્રો, હું બાબરિયા અમૃતી, મારો અભ્યાસ છે બીએસસી એગ્રીકલ્ચર અને આજ રોજ આ દુકાન આવેલી છે જેતપુર એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર. 28 નંબરની દુકાન છે, નીલકંઠ એગ્રો ટ્રેડિંગ કંપની. આજ રોજ જે પ્રોડક્ટ તમે રીંગણીની અંદર વાપરેલ બ્લેક અમૃત, આપણે માહિતી આપું. આ બ્લેક અમૃત અને રક્ષા અમૃત 100% ઓર્ગેનિક દવા છે. આ દવા લેટેસ્ટ ટેકનોલોજી વાળી દવા છે. અત્યારે લગી ખેડૂતોને એવું હતું કે ઓર્ગેનિકની અંદર રિઝલ્ટો મળતા નથી, આ જે પ્રશ્નો, પણ આ બે પ્રોડક્ટો ઘણા ખેડૂતોએ વાપરી અને 100% રિઝલ્ટ આપનારી પ્રોડક્ટ છે. જેમાંની એક વાત કરું બ્લેક અમૃત. આ બ્લેક અમૃત પ્રોડક્ટ રહી એ કોઈ પણ પાકની અંદર વાપરી શકો છો, ચાહે શાકભાજી હોય, ફળફળાદી હોય, કે પછી તમારે જેવા કપાસ છે, બરાબર છે, સાથે સોયાબીન છે, મગફળી છે, ધાણા છે, જીરું છે, તલ છે, ચણા છે, કે વેલાવાળી વસ્તુ હોય, કોઈ ટેટી કરતું હોય, તરબૂચ કરતું હોય, મરચી કરતું હોય, કે આપણા એરિયાની અંદર બીજા શાકભાજીના તાલાડા છે તો અહીંયા કેરી થતી હોય, લીંબુ છે વંથલીની અંદર, ચીકુ છે વંથલીની અંદર, નાળિયેરી છે વેરાવળની અંદર, બધા પાકમાં વાપરી શકાય. બ્લેક અમૃતનું મુખ્ય કાર્ય શું છે? આ બ્લેક અમૃત એક ઉત્પાદન વધારનારી દવા છે. કઈ રીતે ઉત્પાદન વધે? કે આજે જ્યારે બિયારણનું વાવેતર થયું ખેતરની અંદર, ત્યારે સારામાં સારો એનો મૂળ પ્રણાલીનો વિકાસ હશે, બરાબર છે, તો એ બ્લેક અમૃત એનો મૂળ પ્રણાલી વિકસાવે છે. સાથે સાથે મજબૂતા યારે નવી થળનું સ્થાપન કરે છે, ફૂટ કરાવે છે, વિકાસ કરાવે છે, બરાબર છે. પાક પીળો પીળો હોય તો પીળો પીળો હોય તો એને લીલો કરી દે છે. સાથે સાથે જ્યારે છોડની અંદર કોઈ પણ પાકની અંદર ફાલ આવતો હોય, ફાલ એટલે કે ફૂલ આવતું હોય, મગફળીની અંદર સુયા બેસતા હોય, ત્યારે આ બ્લેક અમૃતનો ઉપયોગ કરે તો જોરદાર ફાલમાં વધારો કરે, સુયામાં વધારો કરે, સાપકામાં વધારો કરે, બરાબર છે. અને એ ફૂલ સુયા સાપકાને ખરવા દેતા નથી, જેનાથી શું થાય કે એનું બધું સિંગમાં કે ઝીંડવામાં કે મગફળીમાં રૂપાંતરણ કરનાર, એ એક આ દવા છે. જ્યારે તમારો આ વસ્તુ થઈ ગઈ, ધારો કે ઝીંડવું થઈ ગયું, મગફળીમાં પોપટો બંધાઈ ગયો, સાથે નાનું લીંબુ બંધાઈ ગયું કે મરચું આવી ગયું, ત્યારે મારે રીંગણું મારે તો એની સાઇઝમાં વધારો કરે, કલરમાં વધારો કરે, વજનમાં વધારો, લાઇટિંગને એની અંદર લાવી દે, તો આ ત્રણે ત્રણ વસ્તુ થાય તો જ ઉત્પાદન વધે. તો બ્લેક અમૃતનો ત્રણ વખત કોઈ પણ વિકાસના સમયે, ફાલના સમયે અને માલ બંધા હોય ત્યારે મારે તો 100% એનું ઉત્પાદન વધારે. બીજી પ્રોડક્ટ રક્ષામૃતની માહિતી આપી. રક્ષામૃત જે પ્રોડક્ટ રહી આ વસ્તુ છે ચૂસિયા જીવાત માટેની. સફેદ મચ્છી, લીલી પોપટી, ગળો, થ્રીપ્સ, ઈયરના ફૂદા, આટલી વસ્તુ તમારે કંટ્રોલ કરે છે. કોઈ પણ ચૂસિયા જીવાતમાં કામ કરે, આ વસ્તુ કોઈ જીવાતને મારતી નથી, ઓર્ગેનિક છે. આ શું કરે કે આની અંદર લીંબોળીનું તેલ છે, કરંજનું તેલ છે, એ શું કરે પાન ઉપર કડવાશ બેહારી દે અને જે કોઈ પણ ઈંડા છે એને નપુસંગ કરી દે. અને બીજું જે આની અંદર હિંગ અને લસણનો અર્ક છે, એ શું કરે કે જ્યારે તમે સ્પ્રે કરતા હોય ત્યારે પાક ઉપર સ્પ્રે થઈ ગયો એટલે હિંગ લસણની ખરાબ સુગંધ આવે, જેમના લીધે ચૂસિયા જીવાતો બધી ભાગી જાય અને જે ઈંડા હતા એ બધા નપુસંગ થઈ જાય. કપાસની અંદર ગુલાબી ઈયર કંટ્રોલ કરવા માટે એના ફૂદા હોય, ત્યાં કડવાળી અને ખરાબ સુગંધના લીધે હોય એટલે ફૂદા બેસે નહીં, એટલે ગુલાબી ઈયર આવે નહીં. બીજા નંબરે કા વાયરસમાં કામ કરે. જો કોઈ ખેડૂત રક્ષામૃતનો ઉપયોગ દરરોજ દર કરતો હોય દર વખતે તો એને કોઈ દિવસ વાયરસનો પ્રોબ્લેમ આવતો, આજે આપણે મરચી માની બધે વાયરસ આવી જાય, આમાં થોડો કંટ્રોલ કરે અને એમાં ભાવ શું છે? ભાવ બ્લેક અમૃત 450 રૂપિયા નું લીટર છે. એક લીટર માંથી 20 પંપ થાય, પંપે એક પંપે 50 ml ના કામ, માત્ર 22 રૂપિયા ના કામ ની અંદર આ બધી બ્લેક અમૃત કામ કરે, વૃદ્ધિ વિકાસ ફાલ ફૂટ ઉત્પાદન વધારવાનું. રક્ષામૃત 650 રૂપિયા નું અડધો લીટર આવે, એનું પ્રમાણ છે 25 ml અને એમાંથી એક બોટલ માંથી 20 પંપ થાય તો એ પંપ તમારે 32 રૂપિયા નો થાય. તો 32 રૂપિયાની અંદર સફેદ મચ્છી, લીલી પોપટી, ગળો, થ્રીપ્સ ને ઈયરના ફૂદા કંટ્રોલ કરે. આજની તારીખમાં જોવા જાય તો 32 રૂપિયા પંપની અંદર 4 થી 5 ચૂસિયા જીવાતો એટલે બહુ સારામાં સારું, બહુ સારું કે બીજી 4-5 વસ્તુ બજારમાંથી લઈને મારવી એના કરતા એક જ વસ્તુ આપણે મારીને રિઝલ્ટ મળે. હું મેં આ બધું આ બ્લેક અમૃત ને આ જે રક્ષા અમૃત છે તે 100% ઓર્ગેનિક છે, બરાબર. અને આ શું છે? આ છે ત્રીજા નંબરની પૃથ્વી અમૃત કરીને દવા છે.
ઉપરથી તો ઓર્ગેનિક થઈ જ ગયું, ખેડૂતના 90% પ્રશ્ન સોલ આપણે થઈ જ ગયા કે ઉપરથી ચૂસ્યા જીવાત પોતી ગઈ અને વૃદ્ધિ વિકાસ વાળું. હવે જમીનમાં પ્રશ્ન આવે કે જમીનની અંદર શું કરવું, તો આ પૃથ્વી અમૃત, ત્યાં પૃથ્વી અમૃત શું કામ કરે કે પૃથ્વી અમૃત 20-25 દિવસનો પાક થયો હોય ત્યારે તમારે 1 વીઘાની અંદર 12-25 કિલો ઓછામાં ઓછું 12 કિલો વાપરવાનું, બધું બધું તમારે 25 કિલો વાપરવાનું. આનાથી શું ફાયદો થાય, આની અંદર એવા બેક્ટેરિયા છે બરાબર છે કે જે જમીન આખી પોચી કરી નાખે. શું કરી નાખે? જમીન પોચી કરી, જમીન પોચી કરવાના બેક્ટેરિયા, એટલે જેનાથી પડોશિયા ને એવું દેખાવા માંડે બરાબર છે. બીજા નંબરની અંદર આની અંદર નાઇટ્રોજન ના, ફોસ્ફરસ ના, પોટાશ ના બેક્ટેરિયા, જેનાથી શું થાય કે જમીનમાં જે આપણે બેક્ટેરિયા ખોરાક પડ્યો છે, યુરિયા ડીએપી પોટાશ વર્ષો જૂનો પડ્યો છે, બધો છોડને આપી દે અને ભવિષ્યમાં તમે જે યુરિયા ડીએપી પોટાશ આપવાના છો એ પણ તમારે આપી દે. બીજા નંબરે આની અંદર આ બ્લેક અમૃતિયું એ આખે આખું આની અંદર છે, એટલે આ ખાતર નાખશો એટલે વૃદ્ધિ થશે, જમીનમાં મૂળ તંત્ર વિકસશે, તંતુ મૂળનો વિકાસ થશે, જોરદાર પ્રોડક્ટ છે અને 100% ગેરંટી થી ખેડૂત ભાઈઓને રિઝલ્ટ આપનારી પ્રોડક્ટો છે. અને બધી આ ત્રણે પ્રોડક્ટ તમને દેખાય છે એ ત્રણે ત્રણ ઓર્ગેનિક છે. કોઈ પણ ખેડૂત ભાઈઓ તમારે વધુ માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 95-86-60-20-40 બરાબર છે. આ નંબર ઉપર સંપર્ક કરીને વધુ માહિતી લઈ શકો છો. ખાતરીબંધ રિઝલ્ટ વાળી પ્રોડક્ટ છે, અચૂક ઉપયોગ કરજો, 3 વખત બ્લેક અમૃત વાપરજો અને ઉત્પાદન વધારજો.